ડોક્ટર, મારા 1 વર્ષના બાળકને શરદી ખાંસી થાય ત્યારે તેને જમવામાં શું આપવું જોઈએ? શરદી ખાંસી વખતે બ્રેસ્ટ ફીડિંગ તો ચાલુ જ રાખવાનું છે. આના સિવાય પાતળી દાળનું સૂપ, સોફ્ટ ખીચડી, બાફેલા વેજીટેબલ્સ જેમ કે ગાજર, દૂધી, કોબી અને મેશ્ડ રાઈસ અને ઘી, વેજીટેબલ સૂપ અને હુંફાળું પાણી જરૂરથી આપવું જોઈએ. આના સિવાય શરદી ખાંસી વખતે કયા ફ્રૂટ્સ ખાવા જોઈએ, કયા નહીં, આના પર અલગથી વિડીયો બનાવેલો છે. એ જોવાનું ભૂલતા નહીં અને મારા પેજને જરૂરથી ફોલો કરજો.